મિત્રો આપણે અત્યાર સુધી સહાયક અને વિનાશક વ્યતિકરણ માટેની શરતો પદ તફાવત અને કળા તફાવતના સ્વરૂપમાં જોઈ તથા સુસંબદ્ધ ઉદ્ગમો અને સુસંબદ્ધ ઉદ્ગમો વડે ઉત્પન્ન થતા તરંગો જે સંપાતીકરણ અનુભવે ત્યારે સંપાત પામતા બિંદુએ તરંગોની તીવ્રતા અથવા પ્રકાશની તીવ્રતાનું સૂત્ર અને એ જ પ્રમાણે અસુસંબદ્ધ ઉદ્ગમો કોને કહેવાય અને જો તરંગો અસુસંબદ્ધ ઉદ્ગમમાંથી ઉત્પન્ન થતા હોય અને પી બિંદુએ ધારો કે સંપાત થતા હોય તો પી બિંદુએ તીવ્રતાના સૂત્રો આપણે ગઈકાલે મેળવ્યા હતા I બરાબર 2 I0 અને જો સુસંબદ્ધ ઉદ્ગમો હોય તો I બરાબર 4 I0 cos square theta 5/2 એ આપણે સૂત્રો મેળવ્યા હતા. હવે આજે વ્યતિકરણ સલાખાઓ મેળવવા માટે યંગ નામના થોમસ યંગે બે સ્લિટ વાપરીને જે પ્રયોગ કર્યો જેને યંગના ડબલ સ્લિટના પ્રયોગ તરીકે ઓળખવામાં આવે છે, જેની આપણે આકૃતિ હમણાં અહીંયા દોરીશું અને તેના પરથી આપણે પદ તફાવતનું સૂત્ર મેળવીશું. હવે આપણે જેમ સહાયક અને વિનાશક વ્યતિકરણ માટે પદ તફાવતની શરતો મેળવી, એટલે કે જો સહાયક વ્યતિકરણ હોય તો પદ તફાવત n લેમ્ડાના ક્રમનો હોય છે, જ્યાં n બરાબર 0 1 2 3 વગેરે. અને એ જ પ્રમાણે જો વિનાશક વ્યતિકરણ હશે તો પદ તફાવત n +1/2 ઇન્ટુ લેમ્ડા અથવા 2n +1 ઇન્ટુ લેમ્ડા/2 હોય છે. બરાબર. તો એ પદ તફાવત અને અહીંયા પ્રાયોગિક પદ તફાવત એ બે તફાવત આપણે સરખાવીને સહાયક અને વિનાશક વ્યતિકરણ રચાય તેની આપણે ચર્ચા કરીશું. એટલે કે પડદા પરના કયા કયા અંતે આવેલા બિંદુએ સહાયક અને વિનાશક વ્યતિકરણ રચાશે. તો કે સૌપ્રથમ આપણે આકૃતિ લઈએ તો કે આકૃતિમાં કોઈ એક ઉદ્ગમ જે આપણે S છે, પ્રકાશ ઉદ્ગમ S છે, જેમાંથી ગોળાકાર તરંગ અગ્રો ઉત્સર્જન પામે છે. આ ગોળાકાર તરંગ અગ્રો છે તે પડદાથી થોડા અંતરે મૂકેલ બીજી એક સ્લિટ જેમાં બે પિન હોલ એટલે કે નાના કાણાઓ આવેલા હોય છે. આ બંને પિન હોલ S1 અને S2 એ ગૌણ ઉદ્ગમ તરીકે વર્તે છે. ગૌણ ઉદ્ગમ તરીકે વર્તે છે. S1 અને S2 ના અંતરો S થી સમાન છે, એટલે કે S1 બરાબર S2. પરિણામે શું થશે તો કે ઉદ્ગમમાંથી ઉત્સર્જન પામતા તરંગ અગ્રો પૈકી કોઈ એક તરંગ અગ્ર એક જ સમયે S1 અને S2 પર આપાત થાય છે. પરિણામે S1 અને S2 છે તે સ્વતંત્ર ગૌણ ઉદ્ગમ તરીકે વર્તીને ગૌણ ગોળાકાર તરંગો ઉત્પન્ન કરે છે. ગૌણ ગોળાકાર તરંગો ઉત્પન્ન કરે છે. પરિણામે S1 અને S2 માંથી ઉત્પન્ન થતા ગૌણ ગોળાકાર તરંગો માધ્યમમાં પ્રસરણ પામીને એકબીજા પર સંપાત થાય છે. અને આપણે એક પડદો લઈએ કે જે S1 અને S2 થી કેપિટલ D અંતરે રહેલો છે. કેપિટલ D અંતરે રહેલો છે. આ પડદા પરના કોઈ બિંદુએ જ્યારે આ તરંગો સંપાત થાય છે તો તે બિંદુએ કેવું વ્યતિકરણ રચાશે અથવા પહેલા પદ તફાવત કેટલું હશે તેનું આપણે સૂત્ર મેળવવાનું છે. હવે ધારો કે પડદા પરનું O બિંદુ છે તે પડદા પરનું O બિંદુ છે તે સ્લિટ S1 અને S ના લંબ વિભાજક પર આવેલું છે. આ પડદા પરનું O બિંદુ જેનું અંતર બંને સ્લિટથી કેપિટલ D છે. પડદા પરના P બિંદુએ S1 માંથી આવતા તરંગો P બિંદુ પર સંપાત થાય છે. P બિંદુનું O થી અંતર x છે અને S1 માંથી આપણે લંબ જોઈએ પડદા પર એમ છે. એમ આ PM અંતર છે તે આપણું x -d/2 થશે. કઈ રીતે x -d/2? તો કે આખું અંતર S1 S2 આપણે d છે, આથી આ અંતર d/2 થશે. પરિણામે આ અંતર આપણું d/2 થશે. આખું અંતર OP x માંથી OM એટલે કે d/2 બાદ એટલું આપણે શું મળે? PM.
એ જ પ્રમાણે હવે S2 માંથી પડદા પર લંબ જોઈએ તો આપણો લંબ થશે S2n. જે પણ ડી અંતરે હવે S2 માંથી જે તરંગ ઉત્પન્ન થાય છે તે પડદા પરના P બિંદુએ સંપાત થાય છે. પરિણામ Pn અંતર છે તે x પ્લસ d/2 થશે. x પ્લસ d/2 અંતર છે. બરાબર. તો આ થયો આપણો પ્રયોગની આકૃતિ. હજુ S માંથી ઉદ્ભવતા તરંગો આ આપણું શૃંગ, પછી ગર્ભ, આ શૃંગ, આ ગર્ભ, એના પછી શૃંગ, એક જ શૃંગ એક જ સમયે બંને સ્લીટ પર અથવા એક જ ગર્ભ બંને સ્લીટો S1 અને S2 પર એક જ સમયે આપાત થાય છે. પરિણામ S1 અને S2 એ સુસંબદ્ધ ઉદ્ગમો તરીકે વર્તે છે. S1 અને S2 વચ્ચેનું અંતર સ્મોલ d એ મિલીમીટરના ક્રમનું હોય છે, જ્યારે કેપિટલ D એ શું છે? મીટરના ક્રમનું હોય છે. આ G ડેશ એ આપણો પડદો છે. આ સ્લીટ S1 S2, આ છે ઉદ્ગમ S. બરાબર. તો હવે આપણે પેલા આકૃતિનું વર્ણન લઈએ તો કે આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે ધારો કે સ્લીટો S1 અને S2 અને S2 વચ્ચેનું અંતર સ્મોલ d જે મિલીમીટરના ક્રમનું હોય છે. હવે પડદો G ડેશ જે સ્લીટ S1 થી D અંતે અને લંબ દ્વિભાજક પર આવેલો છે. પડદો G ડેશ સ્લીટ S1 અથવા S1 S2 થી કેપિટલ D અંતે અને લંબ દ્વિભાજક અને સ્લીટના એટલે કે તેના લંબ દ્વિભાજક પર રહેલ છે. અહીં D મીટરના ક્રમનું હોય છે. મીટરના ક્રમનું હોય છે. બરાબર. તો આ થયું આકૃતિનું વર્ણન. S1 S2 વચ્ચેનું અંતર D. હવે પડદો G ડેશ કોનાથી? S1 S2 સ્લીટ થી D અંતે અને તેના લંબ દ્વિભાજક પર આવેલો છે. હવે S માંથી ઉત્પન્ન થતા તરંગ અગ્રો પૈકી કોઈ એક તરંગ અગ્ર એક જ સમયે સ્લીટ S1 S2 પર આપાત થાય છે. પરિણામે S1 S2 એ સુસંબદ્ધ ઉદ્ગમ તરીકે વર્તે છે. હવે S માંથી ઉત્પન્ન થતા તરંગ અગ્રો પૈકી કોઈ એક તરંગ અગ્ર S1 અને S2 પર એક જ સમયે આપાત થાય છે. પરિણામે S1 અને S2 સુસંબદ્ધ ઉદ્ગમો તરીકે વર્તે છે. ઉદ્ગમો તરીકે વર્તે છે. એટલે S1 અને S2 કેવા થયા? સુસંબદ્ધ ઉદ્ગમ. હવે પડદા પરના P બિંદુએ તરંગોના સંપાતીકરણને લીધે વ્યતિકરણ રચાય છે.
આથી P બિંદુએ પ્રકાશની તીવ્રતા મહત્તમ કે ન્યૂનતમ કોના ઉપર આધાર રાખશે? તો કે P બિંદુએ S1 અને S2 ના પદ તફાવત પર આધાર રાખે છે. હવે તરંગોના સંપાતીકરણને લીધે P બિંદુએ વ્યતિકરણ રચાય છે. P બિંદુએ પ્રકાશની તીવ્રતા મહત્તમ કે લઘુત્તમ મળે તેનો આધાર S1 અને S2 ના પદ તફાવત પર રહે છે અથવા રાખે છે. એટલે કે P બિંદુએ જે પ્રકાશનું તીવ્રતા મળે તે લઘુત્તમ હશે કે મહત્તમ તે કોના ઉપર આધાર રાખે? તો કે S1 અને S2 માંથી P બિંદુએ પદ તફાવત કેટલો હોય તેના પર આધાર રાખે છે. હવે આપણે આ પદ તફાવતનું સમીકરણ મેળવવું છે તો આપણે ધારી લઈએ. ધારો કે આકૃતિમાં OP બરાબર x તથા S1M લંબ GG' અને S2N લંબ GG' છે. એટલે કે S1M પડદા પરનો લંબ, S2N પણ પડદા પરનો લંબ તથા S1M બરાબર D અને PM બરાબર x માઇનસ D/2 તેમજ S2N બરાબર કેપિટલ D અને PN બરાબર x પ્લસ D/2 જે આકૃતિમાં દર્શાવેલ છે તે જ મેં લખ્યું છે. S1M લંબ પડદાને, S2N પણ લંબ, S1M S2N બધું D છે. જ્યાં PM x માઇનસ D/2, PN x પ્લસ D/2. હવે ત્રિકોણ PMS1 માં એટલે વિકર્ણનો વર્ગ S1P² બરાબર બાજુના વર્ગનો સરવાળો પાયથાગોરસના પ્રમેય અનુસાર S1M² પ્લસ PM² બરાબર D² પ્લસ x માઇનસ D/2 આખા વર્ગ. અને ત્રિકોણ PNS2 માં S2P² એટલે કે આ વિકર્ણ વર્ગ S2P² ઓકે S2N² પ્લસ PN² S2N² પ્લસ PN² બરાબર D² પ્લસ x પ્લસ D/2. હવે મિત્રો આપણો આશય એ છે કે P બિંદુએ પદ તફાવત મેળવવો છે. એટલે કે S2P માઇનસ S1P આપણે જોઈએ છે. તો એના માટે આપણે લઈએ કે આ બંને સમીકરણો જે મળ્યા S1P² અને S2P² નો તફાવત લઈએ તો આમ થશે S2P² માઇનસ S1P². S2P ની કિંમત D² પ્લસ x પ્લસ D/2 આખો વર્ગ માઇનસ S1P એટલે માઇનસ આ D² માઇનસ x માઇનસ D/2 એનો વર્ગ D² કેન્સલ. પરિણામ આપણને મળશે x પ્લસ D/2 એનો વર્ગ માઇનસ x માઇનસ D/2 આનો વર્ગ. કોના બરાબર
s2 p સ્ક્વેર માઇનસ s1 p સ્ક્વેર. સાદુરૂપ આપીએ a પ્લસ b આખા કૌંસનો વર્ગ a સ્ક્વેર પ્લસ 2ab પ્લસ b સ્ક્વેર. તો આના અનુસાર જો s2 p સ્ક્વેર માઇનસ s1 p સ્ક્વેર બરાબર x સ્ક્વેર પ્લસ xd માઇનસ પ્લસ b સ્ક્વેર બાય 4. બીજા પદમાં માઇનસ વડે કૌંસ છોડવાનો એટલે માઇનસ x સ્ક્વેર માઇનસ માઇનસ પ્લસ xd અને માઇનસ b સ્ક્વેર બાય 4 કેન્સલ. x સ્ક્વેર કેન્સલ, b સ્ક્વેર બાય 4 b સ્ક્વેર બાય 4 કેન્સલ અને 2xd. આથી s2p સ્ક્વેર માઇનસ s1 p સ્ક્વેર બરાબર 2xd સમીકરણ નંબર. હવે અહીંયા આપણે ફરીથી સાદુરૂપ આપીશું x સ્ક્વેર માઇનસ y સ્ક્વેર અને x પ્લસ y x માઇનસ y અને એ રીતે આનો આપણે સાદુરૂપ આપી અને પદ તફાવતનું સમીકરણ મેળવવાનું છે. તો કે યંગના ડબલ સ્લિટના પ્રયોગમાં સૌપ્રથમ આકૃતિ અને આકૃતિનું વર્ણન. તો કે આકૃતિમાં સ્લિટ S1 S2 વચ્ચેનું અંતર d જે મિલીમીટરના ક્રમનું હોય છે. પડદો GG ડેશ સ્લિટ S1 S2 થી d અંતરે અને તેના લંબ વિભાજક પર આવેલો હોય છે. પણ d છે તે મીટરના ક્રમનું હોય છે. હવે S માંથી ઉદ્ભવતા અથવા ઉત્પન્ન થતા તરંગ અગ્રયો પૈકી એક તરંગ અગ્રય એક જ સમયે સ્લિટ S1 અને S2 પર આપાત થાય છે. પરિણામે S1 અને S2 હાઇગેન્સના સિદ્ધાંત અનુસાર ગૌણ ઉદ્ગમ તરીકે વર્તે છે અને ગોળાકાર તરંગો ઉત્પન્ન કરે છે જે માધ્યમમાં પ્રસરણ પામીને માધ્યમના P બિંદુએ સંપાત થાય છે. હવે સંપાતીકરણને લીધે P બિંદુએ સહાયક કે વિનાશક વ્યતિકરણ રચાય કે કોના ઉપર આધાર રાખે છે કે તે બિંદુએ S1 અને S2 ના પદ તફાવત પર રાખે છે. તો કે તરંગોના સંપાતીકરણને લીધે P બિંદુએ વ્યતિકરણ રચાય છે અને P બિંદુએ પ્રકાશની તીવ્રતા મહત્તમ કે લઘુત્તમ મળે તેનો આધાર S1 અને S2 ના પદ તફાવત પર હોય છે. હવે એના માટે આપણે ગાણિતિક રીતે તો કે આકૃતિમાં OP બરાબર x બરાબર અને S1m કોની લંબ છે પડદાને GG ડેશ. આ જ પ્રમાણે S2n પણ પડદા GG ડેશને લંબ છે. હવે જો આકૃતિમાં S1m કેપિટલ D Pm બરાબર x માઇનસ d બાય 2 તે S2n પર d છે અને Pn x પ્લસ d બાય 2 છે. હવે પેલા કાટકોણ ત્રિકોણ આલી S1mp અથવા Pn S1 માં વિકર્ણનો વર્ગ P S1 p સ્ક્વેર બરાબર Pm સ્ક્વેર પ્લસ S1n સ્ક્વેર. કિંમત મેળવી તો d સ્ક્વેર પ્લસ x માઇનસ d બાય 2 આખરો વર્ગ. હવે બીજો કાટકોણ ત્રિકોણ Pn S2 માં S2 p સ્ક્વેર બરાબર S2 n નો વર્ગ વત્તા Pn નો વર્ગ. કિંમત મૂકો d સ્ક્વેર પ્લસ x પ્લસ d બાય 2 આખરો વર્ગ. હવે આપણે બંને સમીકરણનો તફાવત લઈએ S2 p સ્ક્વેર માઇનસ S1 p સ્ક્વેર તો d સ્ક્વેર પ્લસ x પ્લસ d બાય 2 આખરો વર્ગ ઓછા d સ્ક્વેર માઇનસ x માઇનસ d બાય 2 આખરો વર્ગ. d સ્ક્વેર કેન્સલ અને માત્ર આ બે પદ છે x પ્લસ d બાય 2 આખરો વર્ગ માઇનસ x માઇનસ d બાય 2 આખરો વર્ગ. હવે આનું સાદુરૂપ આપી તો કે x સ્ક્વેર પ્લસ xd પ્લસ d સ્ક્વેર બાય 4. હવે અહીંયા x સ્ક્વેર માઇનસ xd પ્લસ d સ્ક્વેર બાય 4 માઇનસ વડે કૌંસ છોડો એટલે માઇનસ x સ્ક્વેર પ્લસ xd માઇનસ d સ્ક્વેર બાય 4. પરિણામે s2 p સ્ક્વેર માઇનસ s1 p સ્ક્વેર બરાબર 2xd. હજી આનું આપણે સાદુરૂપ આપી પદ તફાવતનું સમીકરણ મેળવવાનું છે. છેલ્લે આ ઇક્વેશન મેળવ્યું S2 p સ્ક્વેર માઇનસ S1 p સ્ક્વેર બરાબર 2xd. હવે આપણો હેતુ એ P બિંદુએ S1 અને S2 માંથી ઉદ્ભવતા તરંગોનો પદ તફાવત મેળવવાનો છે. તો એના માટે પદ તફાવત S2 p માઇનસ S1 p
તો હવે આજુ આપણે સાદું વાપરીશું x² - y² એટલે x + y x - y આથી આપણે સાદું રૂપમાં લખી શકાય s2p - s1p બીજા કૌંસમાં s2p + s1p બરાબર 2x. હવે મિત્રો જોઈએ કે સ્મોલ d મિલીમીટરના ક્રમનું હતું, x એ મિલીમીટર અથવા સેન્ટીમીટરના ક્રમનું મળે, જ્યાં કેપિટલ D છે તે મીટરના ક્રમનું. પરિણામે x અને d કેપિટલ D કરતાં ખૂબ જ નાના હોવાથી s1p બરાબર s2p બરાબર d લેતા તો કે અહીં x અને સ્મોલ d કેપિટલ D કરતાં ખૂબ જ નાના હોવાથી કે s1p બરાબર s2p બરાબર d. એટલે કે સ્મોલ d મિલીમીટરના ક્રમનું એના કરતાં કેપિટલ D મીટરના ક્રમનું એટલે 1000 ગણું વધુ હોય. એ જ પ્રમાણે x સેન્ટીમીટર અથવા મિલીમીટરમાં જે d છે મીટરમાં, પરિણામે x કાં 100 ગણું નાનું અથવા 1000 ગણું કેપિટલ D કરતાં નાનું હોય છે. નાના હોવાથી આપણે s1p બરાબર s2p બરાબર d લેતા તો આ સમીકરણ આપણું આવું થશે s2p - s1p. હવે જે સરવાળાનું પદ છે એમાં d + d બરાબર 2x. આથી p બિંદુએ s1 અને s2 નું પથ તફાવત તો કે આપણને મળશે s2p - s1p બરાબર 2xd/2d બરાબર xd/d. જે આપણું જરૂરી સમીકરણ છે, જે આપણે મેળવવાનું હતું કે યંગના ડબલ સ્લિટના પ્રયોગમાં પડદા પરના p બિંદુએ s1 અને s2 ના પદ તફાવતનું જરૂરી સમીકરણ xd અને કેપિટલ D ના પદમાં મેળવ્યું. હવે આ પદ તફાવત પરથી p બિંદુએ કેવું વ્યતિકરણ રચાશે અથવા p બિંદુએ પ્રકાશની તીવ્રતા મહત્તમ મળી કે લઘુત્તમ તેના વિશે આપણે ચર્ચા કરી શકાય. જો પદ તફાવત n લેમ્બડાના ક્રમનો હોય તો p બિંદુએ સહાયક વ્યતિકરણ, કારણ કે સહાયક વ્યતિકરણ માટે આપણે પદ તફાવતની શરત ખબર છે n લેમ્બડા હોય. અને જો આ પદ તફાવત n + 1/2 × લેમ્બડા જે વિનાશક વ્યતિકરણ માટેની શરત છે તેના જેટલો હોય તો p બિંદુએ વિનાશક વ્યતિકરણ, પરિણામે p બિંદુએ પ્રકાશની તીવ્રતા લઘુત્તમ મળે. તેના માટે જોઈએ આપણે જો p બિંદુએ સહાયક વ્યતિકરણ રચાય તો પદ તફાવત કેટલો થશે n લેમ્બડા. આથી n લેમ્બડા બરાબર xn d/d અથવા p બિંદુએ n ક્રમનું સહાયક વ્યતિકરણ રચાતું હોય તો xn d/d. આથી xn બરાબર n લેમ્બડા કેપિટલ D/સ્મોલ d થાય. n લેમ્બડા કેપિટલ D/સ્મોલ d, જ્યાં xn બરાબર બિંદુ p નું ઓથી અંતર, એટલે પડદા પરના મધ્ય બિંદુઓથી xn અંતરે આપણે n માં ક્રમનું સહાયક વ્યતિકરણ રચાય છે તેમ કહી શકાય. અને તે બિંદુએ પ્રકાશની તીવ્રતા કેવી હશે? મહત્તમ. હવે આપણે લઈએ જો p બિંદુએ
જો પી બિંદુએ n ક્રમનું વિનાશક વ્યતિકરણ ચાલે તો પદ તફાવત બરાબર n plus 1/2 into લેમ્બડા અથવા 2n plus 1 into લેમ્બડા by 2 2n plus 1 into લેમ્બડા by 2 તો આ પદ તફાવતને આપણે આની સાથે સરખાવીએ તો આમ થશે આથી n plus 1 લેમ્બડા by 2 બરાબર xn d upon d જ્યાં xn બરાબર શું થશે બિંદુ P નું ઓથી અંતર હવે સહાયક માટે xn લીધું છે તો આપણે અહીંયા ડેશ લઈએ xn ડેશ આથી xn ડેશ બરાબર શું થશે તો કે n plus 1 લેમ્બડા d upon 2 we n plus 1 into lambda d upon 2 n plus 1 by 2 lambda d upon देखिए આપણું સમીકરણ આ રીતે થશે n plus 1 by 2 into lambda capital D upon small d અથવા જો આ શરતનો ઉપયોગ કર્યો હોય તો એટલે કે 2n plus 1 lambda capital D upon 2d આ સમીકરણ નંબર 1 આમ P બિંદુએ વિનાશક વ્યતિકરણ રચાય અને તીવ્રતા કેવી થશે લઘુત્તમ xn d ડેશ અંતે આવેલ P બિંદુએ વિનાશક વ્યતિકરણ રચાય અને તીવ્રતા કેવી મળે લઘુત્તમ મળે લઘુત્તમ અથવા શૂન્ય તો મિત્રો આપણે પદ તફાવત પરથી આપણે P બિંદુએ કયા ક્રમનું વ્યતિકરણ છે તથા તે બિંદુએ પ્રકાશની તીવ્રતા કેટલી હશે તે જાણી શકાય છે તો હવે આપણે જોઈએ આપણે છેલ્લે આ સમીકરણ મેળવ્યું s2p - s1p² બરાબર 2xd હવે આનો આપણે સાદું આપીએ s2p - s1p અને બીજા કૌંસમાં s2p + s1p બરાબર 2xd અહીંયા xd x અને સ્મોલ d એ કેપિટલ D કરતા ખૂબ જ નાના હોવાથી આપણે s1p = s2p = d લઈ શકાય આથી s2p - s1p * d + d = 2xd આમ P બિંદુએ s1 અને s2 નો પદ તફાવત તો s2p - s1p = 2xd/2d = xd/d એટલે P બિંદુએ પદ તફાવત એટલે s1 માંથી નીકળતા તરંગો અને s2 માંથી નીકળતા તરંગો વચ્ચે અંતરનો તફાવત કેટલો એ પદ તફાવત કહેવાય સમીકરણ જે આપણે જરૂરી સમીકરણ પદ તફાવત તો x d અને d ના પદમાં હવે P બિંદુએ આપણે ધારી લઈએ ધારો કે n ક્રમનું સહાયક વ્યતિકરણ રચાય છે પરિણામે તે બિંદુએ પ્રકાશની તીવ્રતા કેવી મળે મહત્તમ તો જો n ક્રમનું સહાયક વ્યતિકરણ રચાતું હોય તો પદ તફાવત કેટલો મળે n લેમ્બડા આથી એ પદ તફાવત અને આપણે મેળવેલ સમીકરણ બંનેને સરખાવીએ તો n લેમ્બડા = xn d/d આપણે n ક્રમનું લીધું છે આથી અંતર આપણે xn લીધું છે જ્યાં xn એ બિંદુ P નું ઓથી અંતર અને તે બિંદુએ પ્રકાશની તીવ્રતા મહત્તમ મળે અથવા મહત્તમ હશે
હવે જો પી બિંદુએ n કેમનું વિનાશક વ્યતિકરણ રચાય તો પદ તફાવત n+1/2 ઇન્ટુ લેમ્બડા અથવા 2n+1 ઇન્ટુ લેમ્બડા/2 મળે. આ પદ તફાવતને આપણા સમીકરણ સાથે સરખાવીએ તો કે n+1/2 ઇન્ટુ લેમ્બડા બરાબર xn ડેશ d/D, જ્યાં xn ડેશ એ બિંદુ p નું O થી અંતર છે. હવે xn ડેશ ને કરતા બનાવો n+1/2 ઇન્ટુ લેમ્બડા ઇન્ટુ d/સ્મોલ a અથવા 2n+1 લેમ્બડા d/2. આ દર્શાવે છે કે xn ડેશ અંતરે આવેલા p બિંદુએ વિનાશક વ્યતિકરણ રચાય અને પ્રકાશની તીવ્રતા કેવી મળે? લઘુત્તમ અથવા શૂન્ય મળે. તો આ થયું મિત્રો આપણે એમના ડબલ સ્લિટના પ્રયોગનું વર્ણન અને તેના પર પદ તફાવત અને એ પદ તફાવત પરથી પ્રકાશની તીવ્રતા અથવા સહાયક અને વિનાશક વ્યતિકરણની ચર્ચા.